ओम नमो लोय सर्वत्रिकावर्ति अरियंताणम ओम नमो लोय सर्वत्रिकावर्ति सिद्धाणम ओम नमो लोय सर्वत्रिकावर्ति आर्याणम ओम नमो लोय सर्वत्रिकावर्ति उज्जयनम ओम नमो लोय सर्वत्रिकावर्ति श्रावणम ओंकारं बिंदु संयुक्तं नित्यं ध्यायन्ति योगिनं कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः नमः समयसाराय स्वानुभूत्या चकासते चित्स्वभावाय भावाय सर्वभावान्तरच्छिदे अज्ञानतिमिरञ्जानं ज्ञान अञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः तीर्थंकरो जगतन जयवंत वर्तो ओंकार नाद जिननो जयवंत वर्तो जिनना समो शरण सौ जयवंत वर्तो ने तीर्थ चार जगमा जयवंत वर्तो नमो तीर्थ नायक ने नमो ओंकार नाद ने ओंकार संगरो ते नमो ते श्री कुंद कुंद ने ओ उपकार जिनवर नो कुंद नो ध्वनि दिव्य नो जिन कुंद ध्वनि अप्य अहो ते गुरु काननो अहो ते भगवती मातनो ध्रुव अचल ने अनुपम गति पामेल सर्वे सीधने वंदी कहो सुत केवल भाषित असमय प्राभृत अरे हूँ एक शुद्ध सदा अरूपी ज्ञान दर्शन मय खरे कई अन्य ते मारु जरी परमाणु मात्र नथी अरे जम नेत्र तेम ज्ञान नथी कारक नथी वेद कर जाने ज कर मोदय निरज राबंद ते मज मोक्ष ने ओम नमः सिद्धेभ्यो ओम नमः सिद्धेभ्यो ओम श्री शुद्धात्माने नमः। जय जनरल एवरीबॉडी। आज एप्रिल 28, 2016 थर्सडे अने आपनो वीकली स्वाध्याय जे करिए छे पंचास्तिका संग्रह ना स्वाध्याय ग्रंथ ऊपर एमा जीवनी कर्तापणानी आपणे वात करी रह्या छे। जीवनु कर्तापणु कई रीते छे एनु आचार्य भगवाने आपणे समजाव्युं छे। तो एमा आपणे जीवना कर्ता प्रमाणेनी वात करी के कर्ता कई कई रीते छे। हवेनो जे सेक्शन छे पंचास्तिकायनी 62 नंबरनी गाथा, पंचास्तिकायनी 62 नंबरनी गाथा गुरुदेव श्री खूब अति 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 प्रिय हती। ए छे प्रवचन सार नी 14 नंबर नी गाथा छे अने अपने आत्मसिद्धि ग्रंथ नो पूज्य श्री राकेश भाई नो जे ग्रंथ छे आत्मसिद्धि पर एनी ऊपर पण सुंदर रीते 6 कारको नो वर्णन करवामां आव्युं छे। तो 6 कारक शू छे एनी अपने चर्चा करी रहा छे। तो 6 कारक ऊपर 6 कारक एटले जारे कार्य थाय छे अपने आत्माना कर्तापणानी वात ऊपर स्वाध्याय थई रह्यो छे। एनी अंदर आत्मानु कर्तापणु कया हिसाबे थाय छे, कई रीते थाय छे, कई परिस्थिति में थाय छे, ए जयरे कर्तापणु थाय त्यारे शु शु परिणाम थाय छे आत्मामा अने जड़ पुद्गल कर्ममा एनु सरस रीते वर्णन 6 कारको द्वारा करवामां आव्युं छे। ए 6 कारकनो आपणे आजे आपणा स्वाध्यायमां आपणे विचारीशुं। तो लेट मी ब्रिंग द स्लाइड फर्स्ट।
तो आ षट कारकों पर आप वर्णन कर रहा है। षट कारकों शू शू आए जुए छे। तो षट कारक एटले शू? तो पहला तो सीम्पल के षट एटले छ अने कारक एटले कार्य में मदद करनारी वस्तु, कार्य में मदद करनारा पदार्थो, एनु नाम कारक कयुं। तो एक कारक कया कया छे? तो के पहला कारक समझता पहला अपने पहला आत्मानी एनाटमी समझवी पड़शे के आ आत्मद्रव्य छे जे अपना अपना पोताना फिजिकल शरीर प्रमाणे आत्मानु फैलावो छे। आत्माना प्रदेशो अने शरीरना प्रदेशो एक में एक एक क्षेत्र वगाहे रहेला छे। तो ए आत्मा द्रव्य त्यां छे। तो ए द्रव्यनी वात करी, ए आत्मानी अंदर गुणोनो समूह ते द्रव्य एम कयो। एटले के चारे बाजू जे गुणो छे ए आत्मा मा एक मेक रूपे थईने रह्या छे। गुणोनो समूह शब्द आवता आपने एम पण थाय के चोखानी गुणनी अंदर पेली बंबी नाखी अने बहार चोखा काढ़ी अने जे व्यापारी आखी गुणमां केवा चोखा छे एनु नक्की जेम करे छे एवी रीते गुणो छे के नहीं आत्मामां, आत्मानी अंदर गुणो एवी रीते छूटा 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 छे के नहीं। क्योंकि आमां उपर समूह कोई लख्यो के गुणोनो समूह ते द्रव्य। अपने जैन सिद्धांत प्रवेशिका अंदर द्रव्य नी डेफिनेशन कहू कि गुणों नो समूह ते द्रव्य। तो एक गुण बीजो गुण तीजो गुण चौथो गुण अनंत गुण भेगा थई गया अने एटले द्रव्य बन्यु कि नहीं। ए एक एक गुण एक में द्रव्य साथे थईने रह्या छे। एटले के जो एक गुण काढवामां आवे तो बधा ज गुण निकली जाय। केम? तो कि पहला तो आत्माना जेटला प्रदेशो छे एटला प्रदेशोमां गुणना प्रदेशो छे। ज्ञान गुण छे तो आत्माना असंख्यात प्रदेशो छे। तो ज्ञान गुण पण असंख्यात प्रदेशो ऊपर फैलायेलो छे। दर्शन गुण छे असंख्यात प्रदेशी होय छे आत्माना असंख्यात प्रदेश। तो दर्शन गुणना पण असंख्यात प्रदेश। चारित्र गुणना पण असंख्यात प्रदेश, आत्माना असंख्यात प्रदेश। तो आत्माना असंख्यात प्रदेश ऊपर चारित्र गुण फैलायेलो छे। एवी रीते अनंत गुणों आत्माना असंख्यात प्रदेशों ऊपर फैलायेला छे। एटले के आपणे आत्मानो एक प्रदेश आपणे लईए तो एक प्रदेश ऊपर अनंत गुणोनुं रिप्रेजेंटेशन त्यां पड़ेलुं छे। तो एवा एक प्रदेश ने पण जो काढू थियोरेटिकली तो बधा ज गुणों पण निकली जाय। एटले एवुं नथी कि ज्ञान गुणनुं मॉड्यूल छे, दर्शन गुणनुं मॉड्यूल छे, चारित्र गुणनुं मॉड्यूल छे, अस्तित्व गुणनुं मॉड्यूल छे, चलो एक एक काढीने बीजुं मूकी दईए, एवुं नथी। ए दरेक गुणो एक मेक आत्मा साथे रहेला छे। हां, आपणी समझ माटे આજે આપણે જયારે પેલું સમયસરની સાતમી સ્ટાન્ઝા કરી, સમયસરની આઠમી સ્ટાન્ઝા ચાલુ કરી છે, એની અંદર પણ આવ્યું કે આત્માના અનંત ગુણો દ્રવ્ય સાથે એક રૂપે રહેલા છે। હા, ડિસ્ક્રિપ્શન સમજાવવા માટે આચાર્ય ભગવાન એ આત્માના ગુણોનું ભેદથી વર્ણન કરશે કે આત્માની અંદર જ્ઞાન ગુણ છે, જ્ઞાન ગુણની અંદર પાંચ સબ ટાઈપ છે, જ્ઞાનાવરણ આપણે મતિ જ્ઞાન છે, સુત જ્ઞાન છે, અવધિ જ્ઞાન છે, મનપરિય જ્ઞાન છે, કે એમ કરીને ભાગ કર્યા। ત્યાર પછી આચાર્ય ભગવાન ફરીથી અંદર જઈને વધારે કહે છે કે એ મતિ જ્ઞાન છે એના 340 ભાગ છે, શુદ્ધ જ્ઞાન છે એના 12 ભાગ છે, એમ કરીને જ્ઞાનના ભાગલા અને બીજા પેટા ભાગલા એમ કરતા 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 આપણે સમજાવ્યું છે। તેનો ગ્રાફ બનાવે તો બહુ સરસ લાગે છે, પણ એ તો સમજાવવા માટે કહ્યું છે। પણ મારે સમજવાનું શું છે? મારે એ સમજવાનું એ બધા જ જ્ઞાન ગુણના જે પેટા વિભાગ છે, દર્શન ગુણના પેટા વિભાગ, ચારિત્રના અસ્તિત્વ વસ્તુ, એ બધા જ ગુણો મારી અંદર એક
मेघ रूपे रहेला छे। आजे खांड नो एक पदा एक साकर नो कटको छे अने हुं तमने सिरिंज आपू अने तमने कहो के तमे साकर माथी मीठास काढी आपो, तो तमे को भाई एवुं तो कई था, साकर एटले मीठास, मीठास एटले साकर, साकर एमांथी छूटी ना पड़ी सके, चलो साकर माथी सफेदाई छूटी पाड़ी आपो। तो के ना, साकर एटले सफेद, सफेद एटले साकर, एटले के ए सफेदाई गुण छे, ए मीठास गुण छे, ए बधा आत्मानी अंदर साकरनी अंदर एक मेक थईने रह्या छे, एवी रीते गुणों एक मेक थईने रह्या छे, एटले आपणे ख्याल में रहेवू पड़े, એનો ખ્યાલ રાખવો પડશે। અચ્છા, હવે એ ગુણો જે થયા તો એની આગળ વાત કરીએ કે દરેક ગુણની એક એક સમયની એક એક પર્યાય થાય છે। અહીં આપણે કોઈ પણ ગુણ લઈ લઈએ, જ્ઞાન ગુણ લે, દર્શન ગુણ લે, ચારિત્ર ગુણ લે, અસ્તિત્વ ગુણ લે, વસ્તુ, એ બધાની એક એક સમયે એક એક પર્યાય થશે। જેવી રીતે દરિયાના પાણીમાં જેમ મોજા એક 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 સમયે આવ્યા જ કરે છે, અસ્ખલિત રીતે આવ્યા કરે છે, 24/7 આવ્યા જ કરે છે, કોઈ દિવસ અટકતા નથી, એવી રીતે ગુણોમાંથી પર્યાય પણ એક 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 સમયે આવે છે। એક સમયે ઉત્પાદ થાય છે અને એ જ સમયે એનો વ્યય થાય છે। ઉત્પાદ વ્યય, ઉત્પાદ વ્યય, ઉત્પાદ વ્યય, એવી રીતે જે આ જે વેવિંગ જે છે એ વેવ પેટર્ન એ આ પર્યાયની અંદર આત્મા દરેક ગુણોની એક એક પર્યાય એવી રીતે ચાલુ રહેશે। તો એક ગુણની એક સમયની એક પર્યાય આપણે અહીંયા કે લઈએ, જ્ઞાન ગુણ છે, જ્ઞાન ગુણની એક સમયની એક પર્યાય, દર્શન દર્શન ગુણ લે તો દર્શન ગુણની એક સમયની એક પર્યાય, ચારિત્ર ગુણ એની એક સમયની એક પર્યાય, તો એક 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 ગુણની એક એક પર્યાય, પણ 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 ગુણો અભેદ રીતે છે, એટલે બધા ગુણોથી થતી પર્યાય પણ અભેદ રૂપે આવશે। એટલે ભલે આપણે સ્કીમેટિકલી ડાયાગ્રામની અંદર એમ કહીએ છીએ કે એક ગુણની એક પર્યાય, બીજા ગુણની બીજા પર્યાય, ત્રીજા ગુણની ત્રીજી પર્યાય એક એક સમય થાય છે, પણ એ બધી જ પર્યાયો દરેક ગુણની પર્યાય ભેગી થઈને એક કોમ્પોઝિટ પર્યાય થાય છે, જે એક સમય ઉત્પાદ થાય છે, બીજા સમયે વ્યય થાય છે, તે પછી ઉત્પાદ થાય છે, વ્યય થાય છે, ઉત્પાદ થાય છે, એટલે એ પર્યાયનું જીવન એક સમયનું છે। એટલે કે આપણે દ્રવ્ય સમજ્યા, ગુણ સમજ્યા અને પર્યાય પણ સમજ્યા। દ્રવ્ય કેવું છે? કુટસ્થ છે, એમાં કોઈ ક્રિયા થતી નથી। ગુણ કેવા છે? કુટસ્થ છે। દ્રવ્ય ક્યાંથી છે? અનાદિથી અનંતકાળ સુધી છે, નિત્ય છે। ગુણ ક્યાંથી ક્યાં છે? અનાદિથી અનંત છે, નિત્ય છે। પર્યાય ક્યાંથી ક્યાં છે? પર્યાય અનિત્ય છે અને એક સમયની છે। આત્માની અંદર, દ્રવ્યની અંદર કોઈ પ્રવૃત્તિ થતી નથી, કુટસ્થ છે, ટંકોત્કીર્ણવત છે, અપરિણામી છે। ગુણ પણ ટંકોત્કીર્ણવત છે, અપરિણામી છે, નિત્ય છે, એમાં પરિણમન થતા નથી। તો પરિણમન ક્યાં થયું? ક્રિયા ક્યાં થઈ? તો કે ક્રિયા થાય છે એ બધી પર્યાયમાં થાય છે। દ્રવ્ય કુટસ્થ, ગુણ કુટસ્થ અને ક્રિયા જે થાય છે એક સમયની પર્યાયની રમત છે, બધી જ એક એક સમય એક સમયની પર્યાયની રમતની વાત છે। તો એમાં કઈ રીતે થાય છે, શું થાય છે, એ પર્યાયની અંદર વર્ક કઈ રીતે થાય છે એ આપણે હવે જોઈએ। પહેલા તો દ્રવ્ય અને ગુણનો તાદાત્મ્ય સંબંધ કયો છે? તાદાત્મ્ય સંબંધ એટલે કે જ્યારે દ્રવ્ય જે છે એની અંદર જ ગુણો સમાયેલા છે, એ વ્હાઇટ લાઇટની અંદર એ સાતે સાત રંગો સમાયેલા છે। એ તો જયારે પ્રિઝમ માંથી જાય છે ત્યારે એ વ્હાઇટ લાઇટના સાત જુદા જુદા કલર આપણને દેખ જોવામાં આવે છે। એવી રીતે એ દ્રવ્યની અંદર ગુણો તાદાત્મ્ય રીતે છે, પણ જયારે આચાર્ય ભગવાન આપણને સમજાવવાનો પ્રયત્ન કરે છે ત્યારે
ત્યારે એને ડિવિઝનના રૂપે સમજાવે છે કે આ જ્ઞાન ગુણ છે, આ દર્શન ગુણ છે, આ ચારિત્ર ગુણ છે, આ અસ્તિત્વ છે, આ વસ્તુત્વ છે, આ પ્રમેયત્વ એમ સમજાવે છે. પણ તે વખતે પણ આચાર્ય ભગવાનને ખબર છે અને આચાર્ય ભગવાન આપણને પણ તે વખતે કહે છે કે જો ભાઈ હું તને જે ડિવિઝન થી વાત કરું છું પણ એ બધા ગુણો ઇનડિવિઝિબલ પેટર્નમાં અભેદ રૂપે દ્રવ્યમાં છે. એટલે કે ભલે એ સાતે સાત રંગની વર્ણન કરવામાં આવે પણ ખરેખર તો એમાં વ્હાઈટ કલર જ છે એમ આપણને આચાર્ય ભગવાન કહે છે અને એમનો આશય છે. તો આવું આચાર્ય ભગવાન શું કામ કરતા હશે? સિદ્ધુ દ્રવ્યની વાત ના કરે અને સિદ્ધિ ત્રિકાળી શુદ્ધ દ્રવ્યની વાત ના કરે કે જે આવા અનંત ગુણોનું સેપરેટ વર્ણન કરી કરીને આપણે કન્ફ્યુઝ કરે. આ સ્લાઇડ ને આપણે જો સરખામણી કરવી હોય તો સમયસરની સાતમી સ્ટાન્ઝામાં સમયસરની એની સાથે કમ્પેરિઝન થાય કે આ અનંત ગુણોને ભેદ રૂપે જોવા એને વ્યવહાર નહીં કયો, અનંત ગુણોને અભેદ રૂપે જોવા એનું નામ આત્માના અનંત ગુણનું અભેદપણું દ્રવ્ય સાથે છે એમ જે સાચી વસ્તુ છે એની ખબર પડી. તો જો આત્માના અનંત ગુણો દ્રવ્ય સાથે અભેદ રૂપે છે તો પછી આવા છૂટા છૂટા ગુણો કરીને આપણને સમજાવવાની જરૂર શું? સમયસરની આઠમી ગાથાની અંદર શિષ્યનો પ્રશ્ન છે કે જો આત્માની સાથે ગુણોનું અનંત ગુણોનું અભેદ રૂપે જો રહેવાનું હોય છે તો પછી હે પ્રભુ આપ અમને છૂટા છૂટા ગુણો કરીને સમજાવવાનું શું કામ કરો છો અને અમારો વખત શું કામ બગાડો છો એમ કહ્યું. આચાર્ય ભગવાને કહ્યું કે ભાષા અનાર્ય વિજ્ઞાન સમજાવી શકાય અનાર્યને વ્યવહાર વર્ણ પરમાર્થનો ઉપદેશ એમ અશક્ય છે. કે તને કદાપી એક અભેદ આત્માની અનુભૂતિ સંસારી જીવને અનાદિકાળથી થઈ નથી. હવે એ જો જેની તને અનુભૂતિ થઈ નથી અને એની તને હું વાત કરું તો તને સમજ શું પડશે? ભાષા અનાર્ય વિના ન સમજાવી શકાય અનાર્યને. કે તારી અંદર અનુભૂતિ નથી થઈ એટલે કે આત્માના શુદ્ધ સ્વરૂપની અનુભૂતિ નથી થઈ, આત્મા શું છે એ તને ખબર પડી નથી, તો તને અમે ભેદ પાડીને સમજાવીએ છીએ કે જો જ્ઞાન ગુણ છે ને એ આત્મા છે, દર્શન ગુણ છે ને એ આત્મા છે, ચારિત્ર ગુણ છે ને એ આત્મા છે, એમ કરીને ભેદથી અભેદ તરફ આપણને લઈ જવાનો આચાર્ય ભગવાનનો સિન્સિયર એટેમ્પ્ટ છે. કેમ કે મને અનુભૂતિ ન થઈ આત્માની, અનુભૂતિ થઈ હોય તો પછી સદગુરુ દેવ કહેશે અને પરમાત્મા કહેશે અને આચાર્ય ભગવાન કહેશે કે ભાઈ શુદ્ધ આત્માનું સ્વરૂપ આ છે, યસ સર, કેમ કે મને એની અનુભૂતિ થઈ છે. પણ જ્યાં સુધી આપણને અનુભૂતિ નથી થઈ ત્યાં સુધી ભેદથી અભેદનું જ્ઞાન કરાવવાના પ્રયત્ન આચાર્ય ભગવાન કરશે. નંબર વન. સેકન્ડ થિંગ કે અભેદની અંદર અનંત ગુણો એક રૂપે સમાયેલા છે તો એ અનંત ગુણો મારે સમજવા છે, એ અનંતમાંથી દર્શન જ્ઞાન દર્શન ચારિત્ર આપણે ત્રણ જ લઈએ તો ત્રણને સમજવા છે, તો એક સાથે હું ત્રણને નહીં સમજાવી શકું એટલે મારે એને જુદા જુદા કરીને સમજાવ. કેમ કે ભાષાની લિમિટેશન છે. સપ્તભંગીનું જ્યારે ચેપ્ટર આવે છે એની અંદર એમ કહ્યું કે સપ્તભંગીની અંદર સાત રીતે એક વસ્તુનું વર્ણન કરી શકે એમ છીએ. કેમ સપ્તભંગી લીધી? કેમ કે ભાષાની લિમિટેશન હોવાથી જ્યારે હું પુરુષ છું અને હું સ્ત્રી નથી, બે સેન્ટેન્સ કહેવામાં આવ્યા, હું પુરુષ છું અને હું સ્ત્રી નથી, બે સેન્ટેન્સ કયા, તો મારા પુરુષત્વ પર ભાર આવ્યો. પણ હું જ્યારે પુરુષ છું
હું પુરુષ છું એ જ સમયે હું સ્ત્રી નથી. બરાબર, ભાષાની અંદર તો સ્ટેપ પડ્યા, ભાષાની અંદર એક સમયનો અંતર પડ્યું, બંને એક જ સાથે છે. તો એ અભેદને એક સાથે કઈ નથી શકાતું, એટલે આત્માની અંદર રહેલા અનંત ગુણોને એક સાથે કઈ નથી શકાતું. એટલે આચાર્ય ભગવાન ડિવિઝન કરીને આપણને સમજાવે છે અને કહે છે કે તારે સમજવાનું છે ઇન્ડિવિઝિબલ રીતે, ત્યારે સમજવાનું છે અભેદ રીતે સમજવાનું છે. ભેદથી સમજાવે છે, અભેદથી સમજવાનું છે. આ એક પ્રિન્સિપલ આપણને ખ્યાલમાં રાખવો પડશે. કેમ કે જ્યાં સુધી મને હું ભેદ ઉપર જ જો મારી દ્રષ્ટિ હશે, કદાપી સમ્યક દર્શન નહીં થાય. કુનકુન સ્વામીએ સમ્યક દર્શનની પ્રાપ્તિની પરાકાષ્ઠા બતાવી દીધી કે જો તું ગુણોને પણ ભેદની દ્રષ્ટિથી જોયા જ કરી તો તને કદાપી આત્માની અનુભૂતિ નહીં થાય. કેમ કે ગુણોને ભેદથી જોવા એનું નામ વિકલ્પ કહ્યું, અને જ્યાં સુધી વિકલ્પ છે ત્યાં સુધી નિર્વિકલ્પ દશા નહીં થાય. કેટલું ઝીણવટથી આચાર્ય ભગવંતે આપણે સમજાવ્યું છે કે તારે ક્યાં સુધી ભેદ જ્ઞાન કરવાનું છે. હું પરથી અલગ છું, ચાલો બરાબર છે, હું શરીરથી અલગ છું, હું દ્રવ્ય કર્મથી અલગ છું, હું ભાવ કર્મથી અલગ છું, હું એક સમયની અશુદ્ધ પર્યાયથી અલગ છું, હું એક સમયની શુદ્ધ પર્યાયથી અલગ છું, હું કેવળ જ્ઞાનની પર્યાયથી પણ અલગ છું, અરે હું ગુણ ભેદથી પણ અલગ છું. ત્યાં સુધી જ્યારે હું જઉં છું ત્યારે તો મારામાં ભેદ જ્ઞાનની પાત્રતા થશે. મેં આજે 100 ઉપવાસ કર્યા છે, 150 ઉપવાસ કર્યા છે, તો એનાથી મારું કલ્યાણ થશે કે નહીં, એની વાત તો ક્યાં રહી ગઈ છે. અનંત ગુણોને ભેદની દ્રષ્ટિથી જોતા પણ વિકલ્પ ઉત્પન્ન થતા તને સમ્યક દર્શન નિર્વિકલ્પ દશા નહીં થાય. એમ કહીને આચાર્ય ભગવાને કહ્યું છે કે તારે તત્વ નિર્ણય કરવો પડશે. તત્વ નિર્ણય કરીને તત્વનું સાચું સ્વરૂપ શું છે એ સમજી, અને સાચા સ્વરૂપ એટલે કે ત્રિકાળી શુદ્ધ નિરાલંબી સંકોટ કિણવત શુદ્ધ દ્રવ્ય છે એના પર મારે ઢળવાનું છે અલ્ટિમેટલી, ત્યારે સમ્યક દર્શન થશે એમ કહ્યું. તો દ્રવ્યના ગુણોનો તાદાત્મ્ય સંબંધ આપણે સમજ્યા. હવે આગળ જોઈએ, કાર્યનું નિયામક કારણ શું. કેમ કે આપણે શું કહું, દ્રવ્ય છે, કુટસ્થ છે, અપરિણામી છે, નિત્ય છે, ગુણો છે, કુટસ્થ છે, અપરિણામી છે, નિત્ય છે. તો પરિણામ એટલે કે ક્રિયા ક્યાં થાય છે, ક્રિયા પર્યાયમાં થાય છે. પર્યાય ક્યાં છે, આત્મામાં છે. જુઓ અત્યારે આપણે આત્માની અંદર દાખલ થઈને વાત કરી રહ્યા છે, આત્માની બહારથી આપણે વાત કરીએ તો આત્મા છે એમ વાત થાય, પણ આત્માની અંદર આવીને આત્માના સ્વરૂપની અંદર આત્માનું સ્ટ્રક્ચર સમજાવું કે આત્માની અંદર દ્રવ્ય છે, ગુણ છે, પર્યાય છે, સ્ટ્રક્ચર સમજાવું, એનાટમી સમજો. હવે આત્માની અંદર ફંક્શન ક્યાં થઈ રહ્યું છે, ક્રિયા ક્યાં થઈ રહી છે, એક્શન ક્યાં થઈ રહ્યું છે, મોડિફિકેશન ક્યાં થયું છે, ટ્રાન્સફોર્મેશન ક્યાં થયું છે, તો કે પર્યાયમાં થઈ રહ્યું છે, એક સમયની પર્યાયમાં થઈ રહ્યું છે. તો કાર્યનું નિયામક કારણ શું, દ્રવ્ય છે, ગુણ છે, પર્યાય છે, શું છે એ સમજાવવા માટે સુંદર રીતે આચાર્ય ભગવંતે આપણને સમજાવ્યું છે કે આત્માના નિયામક કારણની અંદર એક નિમિત્ત શબ્દ આવે છે કે નિમિત્તથી કાર્ય થાય છે. એટલે કે જ્યારે કાર્ય થાય છે ત્યારે નિમિત્તની હાજરી હોય છે. એટલે કે જ્યારે કોઈ પણ કાર્ય, અત્યારે મારે કમ્પ્યુટરની સ્ક્રીન જોવી છે તો લાઇટ અત્યારે મારા માટે નિમિત્ત થઈ, એટલે મારા કાર્યની અંદર લાઇટનું પણ કંઈક યોગદાન રહ્યું.
प्रकाश नु कई पण योगदान रह्यु के जेना लीधे हूँ अत्यारे कम्प्यूटर स्क्रीन जोई शकुं छुं। तो एना निमित्त एटले के कार्य थाय त्यारे निमित्तनी हाजरी होय छे, ए निमित्तनी हाजरी बतावा माटे कार्यना नियामक कारण अंदर निमित्तनो पण एक उपचार आपवामां आव्यो छे। उपचार शब्द एटले शुं? आरोप आपवामां आव्यो छे। आरोप एटले शुं? खरेखर जे नथी पण जेने हा कहेवामां आवी छे एनो आरोप अथवा उपचार। आ पेंसिल मारी छे, पेंसिल ऊपर मैं मारा पणानो आरोप मूक्यो, पण पेंसिल तो पेंसिल छे, हूँ छू, बन्ने अलग छे। मैं एना पर आरोप, मारा पणानो आरोप मूक्यो, मारा पणानो मैं उपचार मूक्यो। एटले आ उपचार शब्द आपणे समजवो पड़शे। उपचार शब्द घणी जग्याए आवशे अने ज्यारे व्यवहारनी निश्चयनी वात आवशे त्यारे उपचार शब्द एटली बधी वखत आवशे के जो आपणने एनो ख्याल नथी तो आपणे एमां कन्फ्यूज थता जशुं। अने वर्नाक्युलर लैंग्वेजमां उपचार शब्द वपराय छे, अथवा तो कोईने रोग थयो डॉक्टर उपचार चालू कर्यो, ए वस्तुनी वात नथी थती अहींया। उपचार एटले के કોઈના પર એક્યુઝેશન કરવું, જે નથી અને છે એ કરવું, કે આ પેન્સિલ ની અંદર મારા પણ કે તારા પણ કે તેના પણ છે નથી। પેન્સિલ પેન્સિલ છે, હું છું, એ બીજો પુરુષ અહીંયા છે, બીજા ત્રીજા પુરુષો અહીંયા છે, કોઈને પેન્સિલ સાથે લાગતું રહેતું નથી, પણ મેં પૈસા આપીને ખરીદી છે, મારે લખવું છે, ત્યારે એ પેન્સિલ મને મદદગાર થાય છે, એટલે એ પેન્સિલમાં મારા પણ મેં મારા પોતાથી સ્થાપ્યું, એટલે એને ઉપચાર કહેવામાં આવ્યો, આરોપ કહેવામાં આવ્યો, ઉપચાર કહેવામાં આવ્યો। કોઈ પણ પર વસ્તુ મારી છે એમ કહું એને ઉપચાર। તો કાર્યના નિયમિત કારણે નિયામક કારણની અંદર નિમિત્તનું શું કાર્ય છે? તો નિમિત્તનું કાર્ય એ છે કે જ્યારે કાર્ય થાય છે ત્યારે નિમિત્તની હાજરી છે। કૃપાદેવ કહ્યું કે ઉપાદાનનું નામ લઈ તે જે તજે નિમિત્ત, નિમિત્તને તરછોડીને કાઢી મૂકે છે, નહીં નિમિત્તની હાજરી છે। માછલી ને તરવું છે તો પાણીની હાજરી છે, પણ કોના થકી માછલી તરે છે? પોતાની આગવી તાકાતથી તરે છે। પાણીએ ખાલી વેહિકલ પ્રોવાઈડ કર્યું અને પાણીની હાજરી હતી। જો પાણીથી માછલી તરતી હોય તો પથ્થર નાખો તો પથ્થર કેમ ડૂબી જાય છે? ભાઈ કે પથ્થરની યોગ્યતા ડૂબવાની છે અને માછલીની યોગ્યતા તરવાની છે, એટલે જેની પોતાની યોગ્યતા છે એ પોતે પોતાનું કાર્ય કરે છે। એ જ્યારે કાર્ય થાય છે ત્યારે નિમિત્તની હાજરી સદભાવ રૂપે કે અભાવ રૂપે હોય છે, નવા નવા શબ્દ આવતા જાય છે। નિમિત્તની હાજરી સદભાવ રૂપે છે કે અભાવ રૂપે છે? તો કોઈ પ્રશ્ન પૂછશે કે ચાલો ઓકે, મને તો અત્યારે મને જયારે ક્રોધ થયો ત્યારે મોહનીય દ્રવ્ય કર્મનો ઉદય હાજર હતો, જયારે મારી અંદર અંતરાય, મારામાં અંતરાય આવ્યો ત્યારે મારામાં અંતરાય કર્મનો ઉદય હતો, એટલે કે નિમિત્ત હતું, જ્યારે મારા જ્ઞાનની જ્ઞાન મારું મંદ છે તો તે વખતે સામે જ્ઞાનાવર્ણીય કર્મનો ઉદય નિમિત્ત તરીકે હાજર છે, નિમિત્ત તરીકે હાજર છે, જ્ઞાનાવર્ણીય કર્મ હાજર છે, મોહનીય કર્મ હાજર છે, અંતરાય કર્મ હાજર છે, એને નિમિત્ત કહ્યું સદભાવ રૂપે। સદભાવ એટલે કે હોવું, પણ સિદ્ધ ભગવાનને સંપૂર્ણ જ્ઞાનની ઉત્પત્તિ થઈ છે, એમને કેવળ જ્ઞાન થયું છે, કેવળ દર્શન થયું છે, અવ્યાબાદ સુખ છે અને એ બધું જે છે અતિન્દ્રિય આનંદ છે, તો એની અંદર કોણ નિમિત્ત છે? તો કે એમાં કર્મના અભાવપણાનું નિમિત્ત છે, કર્મ નહીં હોવું એ નિમિત્ત છે, એટલે કે કર્મના સદભાવ કે અભાવરૂપ નિમિત્ત આ જીવ સાથે છે।
तो कार्यनी कार्य जारे थई रही छे त्यारे निमित्तनी वात करवानी आचार्य भगवान ने शू जरूर पड़ी। आटलू सीम्पल एक्जाम्पल कृपा आचार्य भगवान आप्यो छे के निमित्त नी हाजरी छे पण निमित्त काय कार्य मां करतो नथी तो पछी तमे निमित्त ने केम मूक्यो? तो के निमित्तनी कार्य थाय त्यारे हाजरी छे એ હાજરી બતાવવા માટે અમે નિમિત્તને ત્યાં મૂક્યું એવું આચાર્ય ભગવાને આપણને શાસ્ત્રમાં કહ્યું। નિમિત્ત નથી એવું નથી, નિમિત્ત છે પણ નિમિત્ત કાર્ય કરતું નથી। એટલે કાર્યના નિયમક કાળમાં નિમિત્તની હાજરી નિમિત્ત કરશું કરતું નથી, પણ કાર્ય વખતે નિમિત્ત હોવાથી નિમિત્તનો સદભાવ કે અભાવ રૂપે હોવાથી કાર્યના નિયામક કાળની અંદર એક નિમિત્તને પણ મૂકવામાં આવ્યું છે। એટલે કે જ્યારે આપણે ગોમટસાર એ બધા શાસ્ત્ર વાંચીશું ત્યારે એની અંદર ઘણી વખત નિમિત્ત પ્રધાનથી દાખલો આપવામાં આવ્યો હોય। એમાં એમ કે જ્ઞાનાવરણ કર્મથી જીવને જ્ઞાનની મંદતા થાય છે, આ રીતે સેન્ટેન્સ આવે છે। તો ગોમટસાર ની અંદર લખ્યું છે, ધવલા ની અંદર લખ્યું છે, તો એ બધું તો ખોટું। તો કે એમાં નિમિત્તને પ્રદાન કરી અને જ્ઞાનનું જ્યારે મંદતા થાય છે ત્યારે જ્ઞાનાવરણ કર્મની ત્યાં નિમિત્ત તરીકે હાજરી છે એ બતાડવા માટે ધવલા ની અંદર ગોમટસાર ની અંદર જ્ઞાનાવરણ કર્મના ઉદયથી આત્મામાં જ્ઞાનની મંદતા થાય છે એવું સેન્ટેન્સ આવશે। તો મારે સમજવું પડશે કે કયા એંગલ થી કઈ પર્સપેક્ટિવ થી આ સેન્ટેન્સ લખવામાં આવ્યું છે એને મને ખ્યાલમાં, નહીતર શું થશે કે આપણે કન્ફ્યુઝ થતા જઈશું કે અરે આ તો બધું બહુ કન્ફ્યુઝન છે, મારે સમજવું નથી, મારા એના કદાચ હું છે તો એક નવકાર વાળી ફેરવી લઈશ, એક સામાયિક કરી લે, નહીં એવું નથી। વીત્યો કાળ અનંત તે કર્મ શુભાશુભાવ તે શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ સ્વભાવ। વીત્યો કાળ અનંત પણ કર્મ શુભાશુભાવ, મેં શુભ ને અશુભ ભાવ તો અનંત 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 કાળથી કરતો આવ્યો છું, પણ તે શુભાશુભ છેદતા ઉપજે મોક્ષ સ્વભાવ। એટલે કે હું જો શુભ કરું ને અશુભ કરું બસ મને એ ફાવી ગયું છે, મને બીજું કશું કરવું નથી, તું કર, પણ એનાથી તારો ધર્મ થયો એ તારી માન્યતા તારે ખોટી કાઢવાની છે। એક તું આંબેલ કરીશ તો કેટલા કર્મોનો તારા કેટલા કર્મો નિર્જરા થશે। એક આખું સેન્ટર, હું અમદાવાદ ગયો હતો અને એક આંબેલનું એક જગ્યા છે ત્યાં કે એનું આંબેલ શાળા કે એવું કઈક આખું એરિયા નામ જ આંબેલનું છે કઈક, એની અંદર આખું એક આંબેલ કરો તો કેટલું પુણ્ય, બે આંબેલ કરો તો કેટલું પુણ્ય, આટલા આંબેલ કરો તો કેટલું પુણ્ય, એ બધી આખી વાત લખી છે। પણ તો શું થયું, મેં એક આંબેલ કર્યું મને ઢગલો બંધ પુણ્ય મળ્યું અને પાપના કર્મનો નિકાલ થયો એમ કહેવામાં આવ્યું। મારો પ્રશ્ન છે કે હું અત્યારે કયા ગુણ સ્થાનક પર છું? પહેલા ગુણ સ્થાનકે, પહેલું ગુણ સ્થાનક એટલે શું? મિથ્યાત્વ, મિથ્યાત્વ ગુણ સ્થાનક છે। તો મારી એક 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 સમયની પર્યાયમાં કોનો ઉદય છે? મિથ્યાત્વનો ઉદય છે, મિથ્યાત્વનો ઉદય છે, મિથ્યાત્વ ભાવનો ઉદય છે। તો સામે કયું કર્મ બંધાશે મને? મિથ્યાત્વ કર્મ બંધાશે, મિથ્યાત્વનો ભાવ છે, મિથ્યાત્વ કર્મ અથવા મૌનીય કર્મ બંધાશે। તો મને આમાં કયા કર્મની નિર્જરા થઈ મને બતાવો ભાઈ। એટલે સમજવાનું, એનો અર્થ એવો નથી કે આપણે આંબેલ નહીં કરવું, પણ એ વખતે મારે બસ ખુશ ખુશ થઈ ગયો એવું નથી કરવાનું, મારે આંબેલ કરવું, એકાશનું કરવું, ઉપવાસ કરવું, એ કરવું, પણ એનાથી ધર્મ નથી એ આચાર્ય ભગવાન આપણને સમજાવે છે। તારે ધર્મ ક્યાં કરવાનો છે? તારે આત્માનું સાચું સ્વરૂપ તું સમજ, સાચું સ્વરૂપ સમજી અને એમાં તું લીન થઈ જા, તારું કાર્ય થઈ ગયું।
तो कार्यना नियमित कारण शू छे, निमित्त एटले के कार्यनी हाजरी, कार्य थती वखते निमित्तनी हाजरी छे ए बतावा माटे निमित्त ने कार्यना नियामक कारण नी अंदर इन्वॉल्व करवामां आव्युं, पण छतां ए निमित्त थी कार्य थतुं नथी, पण कार्य वखते निमित्तनी हाजरी होय छे, एटलो आपणे ख्यालमां रहेवू जोईशे। कार्य नियमक पछी बीजुं कहूं तो के स्वभाव छे, कार्य नियामक कारण शू छे, स्वभाव छे। सम्यक दर्शन नी उत्पत्ति निमित्त मा थई के मारा मा थई? सम्यक दर्शन नी उत्पत्ति आ वायर मा थई के मारा मा थई? तो के मारा मा थई। केम मारा मा थई? केम के हूँ चेतन छू, हूँ त्रिकाली चैतन्यत्व सहित नो पदार्थ छु, मारा मा जानवा देखवानी ताकत छे, मारा मा स्व पर प्रकाशक पणु ज्ञान नु हाजर छे, मारा मा दर्शन नु स्व पर प्रकाशक पणु हाजर छे। एटले ए ज्ञान थी आत्मा नु साचु स्वरूप जारे हूँ जाणु छु अने हूँ मारा आत्मा तरफ वळु छु, स्वभाव तरफ वळु छु, त्रिकाली स्वभाव नी दृष्टि करू छु, तो ए स्वभाव माथी उत्पन्न थती सम्यक दर्शन ए मारू कार्य छे। एटले के स्वभाव एटले त्रिकाली आत्म द्रव्य माथी सम्यक दर्शन नी उत्पत्ति थई, बराबर छे। आचार्य भगवान कहे छे के निमित्त थी कार्य थतुं नथी, पण आत्मानी अंदर उपादानी अंदर कार्य थाय छे, उपादान एटले के पोताना नीज स्वभावनी अंदर कार्य थाय छे, एटले स्वभाव ने मुकवामां आव्यो छे। पण जो स्वभाव थी ज सम्यक दर्शननी उत्पत्ति थती होय, शुद्ध पर्यायनी उत्पत्ति थती होय, तो स्वभाव तो मारो त्रिकाल छे, हूँ अनादि थी मारो स्वभाव जे छे, एटले के स्वभाव। भाव शब्द छे ने बहु इम्पोर्टंट छे, भाव शब्द द्रव्यमां पण आवशे, गुणना डिस्क्रिप्शनमां पण आवशे, पर्यायना डिस्क्रिप्शनमां पण आवशे, अने મારામાં રાગનો ભાવ થયો, દ્વેષનો ભાવ થયો, અને પુદ્ગલનો સ્વભાવ પણ આમ છે। પુદ્ગલની વાત કરો તો પુદ્ગલના દ્રવ્યની અંદર પણ સ્વભાવ શબ્દ, ભાવ શબ્દ આવશે અથવા સ્વભાવ શબ્દ આવશે। તો કયા કઈ પર્સ્પેક્ટિવથી કઈ જગ્યાએ કયો શબ્દ વાપર્યો છે એનું મને સમજ હોવી જોઈએ। આ સ્વભાવ એટલે ત્રિકાળી સ્વભાવની વાત છે, એટલે કે ત્રિકાળી શુદ્ધ આત્મ દ્રવ્યની વાત છે, કે જે શુદ્ધ ત્રિકાળી શુદ્ધ આત્મ દ્રવ્ય તરફ મે દ્રષ્ટિ કરી તો એમાંથી ઉત્પન્ન થતી પર્યાય એ સમ્યક દર્શનની પર્યાય થાય છે, શુદ્ધ પર્યાય થાય છે, શુદ્ધત્વની મારામાંથી ઉત્પત્તિ થાય છે। તો સ્વભાવ કાર્યનું નિયામક કારણ કે સ્વભાવ છે, પણ જો સ્વભાવ હોય તો અત્યાર સુધી મને સમ્યક દર્શન કેમ નથી થયું, અનાદિકાળ સુધી મને કેમ નથી થયું? સ્વભાવ તો મારી સાથે જ છે, જેવો મારો સ્વભાવ છે, જેવું મારું ત્રિકાળી સ્વરૂપ છે, એવું સિદ્ધ ભગવાનનું ત્રિકાળી સ્વરૂપ છે। જેવું મારું 100 ટચનું સોનું બેંકમાં પડેલું છે, એવું જ સોનું, એ જ સોનાના કણિયા દૂધ સાથે મિશ્રિત ખાણની અંદર પડેલા છે, તો એને આપણે ધૂળ કહ્યું, સોનાની ધૂળ કહ્યું, અને આ મારી સોનાની લગડી, કેમ એવું કહ્યું? જો સ્વભાવમાંથી કાર્યની ઉત્પત્તિ થતી હોય તો મને સમ્યક દર્શન અનાદિકાળ પહેલા થઈ જવું જોઈએ, નથી થયું। તો કે સ્વભાવમાંથી થાય છે, પણ સ્વભાવના આશ્રય થાય છે, એમ આચાર્ય ભગવાન આપણે કહ્યું અહીંયા। આપણને શું કહ્યું? સ્વભાવના આશ્રય, નિમિત્તથી નથી થતું, નિમિત્તની હાજરી છે, સ્વભાવના આશ્રય થાય છે એમ કહેવામાં આવ્યું। અને તે વખતે એમ પણ કહ્યું કે તારી અંદર સ્વભાવ જે છે ત્રિકાળી સ્વભાવ છે, શુદ્ધ ત્રિકાળી આત્મ દ્રવ્ય જે છે એ તો કુટસ્થ છે, અનંત ગુણો કુટસ્થ છે, એમાં પરિણમન નથી થતું, પરિણમન પર્યાયમાં થાય છે। તો ભાઈ
कार्य नियामक पर्याय तो खरु के नहीं तो के हाँ ना केम तो के पर्याय में कार्य थाय छे नक्की बराबर छे पण ई बधी पर्यायो कारण छे एवुं नथी अनंत काजी में अनंती अनंती पर्यायो मारा मां पसार थई गई तो मने सम्यक दर्शन केम ना थयो तो के अनंतर पूर्व क्षणवर्ती पर्याय छे ने ए कार्यो ने नियामक कारण छे एम कहू अनंतर पूर्व क्षणवर्ती पर्याय लांबो शब्द छे आपणे एने छूटो पाड्या अन अंतर अन एटले के अन एटले के जेनी अंदर नथी अंतर एटले अंतर नथी एटले के जे पांच नंबर नी पर्याय में सम्यक दर्शन छे तो एने चिपकी ने उत्पन्न थती पर्याय चार नंबर नी पर्याय एने अनंतर कहू पूर्व एटले पूर्वनी क्षणवर्ती એટલે એક ક્ષણ જે પર્યાય રહે છે એવી ચાર નંબરની પર્યાય જે મિથ્યાત્વની હતી અને પાંચમા નંબરની પર્યાયમાં સમ્યક દર્શન થયું એટલે એક જગ્યાએ એવું કહ્યું કે પૂર્વની પર્યાય જો હતી અને એ ગઈ તો નવી પર્યાય થઈ મિથ્યાત્વની પર્યાય ગઈ તો સમ્યક દર્શનની પર્યાય થઈ એટલે કે અનંત પૂર્વ क्षण वर्ती पर्याय आत्मा शुद्ध पर्याय नियामक कारण छे कार्य हालनी पर्याय मां थयुं पांच नंबर नी पर्याय मां थयुं पण एनुं कारण शुं तो के चार नंबर नी पर्याय नो अंत थवो चार नंबर नी पर्याय नो व्यय थवो અને પાંચ નંબરની પર્યાયની ઉત્પત્તિ થવી એટલે ચાર નંબરની પર્યાયનો વ્યય થવો એ કારણ થયું અને એના માટે આ જગ્યા કાર્ય થયું સમ્યક દર્શનની પર્યાયની ઉત્પત્તિ થઈ તો કે કાર્યનું નિયામક કારણ જો અનંત પૂર્વ ક્ષણવર્તી પર્યાય હોય તો મારામાં તો અનંતી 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 પર્યાયો પસાર થઈ ગઈ છે તો મને સમ્યક દર્શન કેમ ના થયું એવી કઈ પર્યાય છે કે જેના પછી જ મને સમ્યક દર્શન થશે એટલે ત્રીજી બુલેટ ની અંદર પર્યાયમાં થાય છે એ બતાડ્યું અને પર્યાયમાં પણ અનંત અનાદિકાળથી પર્યાયો પસાર થઈ ગઈ એમાં ના થયું પણ જ્યારે પાંચ નંબરની દાખલો લીધો છે પાંચ નંબરની પર્યાયમાં જ્યારે સમ્યક દર્શન ઉત્પત્તિ થાય છે ત્યારે ચાર નંબરની પર્યાયનો વ્યય એ કાર્યનું કારણ છે તો એ પર્યાય મને અત્યારે જ કેમ આવી ચાર નંબરની અને અનાદિકાળ સુધી કેમ નહોતી આવી ભાઈ એવું તો શું હતું એ પર્યાયમાં પ્રવચન સારની 99મી ગાથાને આપણે જોઈશું તો એની અંદર એવી રીતે કહ્યું છે કે દરેકે દરેક સમયની પર્યાય પોતે સ્વતંત્ર છે શું કહ્યું દરેક દરેક સમયની પર્યાય પોતે સ્વતંત્ર છે નોટ ઓનલી ધેટ સ્વતંત્ર પર્યાય કઈને અટકી નથી કે આચાર્ય ભગવાન વળી પાછા તમને એ પર્યાયની અંદર લઈ જાય છે અને ત્યાં જઈને આચાર્ય ભગવાન કહે છે કુનકુંદ આચાર્ય દેવ કહે છે કે અરે એક સમયનો ઉત્પાદ છે ને એ સ્વતંત્ર છે એક સમયનો વ્યય છે એ સ્વતંત્ર છે એક સમયનું દ્રવ્યત્વ એ પણ સ્વતંત્ર છે એટલે કે પાંચ નંબરની પર્યાયમાં ઉત્પાદ થવો કેમ કે ચાર નંબરની પર્યાયનો વ્યય થયો તો કે ના એમ પણ નથી એ વ્યય પણ સ્વતંત્ર છે અને પાંચ નંબરની પર્યાયની ઉત્પત્તિ પણ સ્વતંત્ર છે એમ કરીને દ્રવ્ય સ્વતંત્રની સકળતા જગમાં ગજાવન હારા વીર કથિત આત્મા ભૂતિનો પંથ ગજાવન હાર ગુરુજી જન્મ તમારો રે જગતને આનંદ કરનારો દ્રવ્ય સ્વતંત્રની જે ટંકો જે ઇન્ફોર્મેશન ગુરુદેવ શ્રી કાનજી સ્વામીએ 45 વર્ષે આપી દ્રવ્યની સ્વતંત્રતા નહીં પણ પર્યાયની સ્વતંત્રતા પર્યાયની સ્વતંત્રતા નહીં પણ એક સમયના ઉત્પાદની સ્વતંત્રતા એક સમયના વ્યયની સ્વતંત્રતા એક સમયના દ્રવ્યત્વની સ્વતંત્રતા આટલું બારીકાઈથી
जो कोई क्या वालू हो कुनकुन स्वामी એમાંથી અમૃત ચંદ્રાચાર્ય કસ કાઢીને આપણને વધારે ઇન્ફોર્મેશન આપી અને એનું વિશ્લેષણ કરી અને ગુરુદેવશ્રીએ આપણા પર અનંત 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 અનંતો ઉપકાર કર્યો છે કે આપણને આ દેવી સમજ આપી છે. બરાબર, આપ સમજીને શું કામ છે? અરે તારું સમજીને કામ છે કેમ કે તને એક સમયની પર્યાયની સ્વતંત્રતાનો તને ખ્યાલ આવવો જોઈએ. એક સમયની પર્યાયની સ્વતંત્રતા નહીં પણ ઉત્પાદનો સ્વતંત્રતા, વ્યયની સ્વતંત્રતા, દ્રવ્યત્વની સ્વતંત્રતા એ તને ખ્યાલમાં હોવું જોઈએ, તો જ તને સમ્યક દર્શન થશે. તો અનંતર પૂર્વક સંવર્તી પર્યાય છે, એનો વ્યય પણ છે, પણ એનો વ્યય થયો એટલે નવી પર્યાય ઉત્પન્ન થઈ એને અમે કદાપી માનતા નથી એમ આચાર્ય ભગવાને પ્રવચન સારની 98-99-100 ગાથાની અંદર આપણને એ રીતે કહ્યું. જો આપણને ઇન્ટરેસ્ટ હોય ને તો પ્રવચન સારની 93-125 ગાથાની અંદર દ્રવ્ય બંધારણનું જબરજસ્ત રીતે વર્ણન કરવામાં આવ્યું છે. જ્ઞેય તત્વ પ્રજ્ઞાપન કરીને પ્રવચન સારનો જે આખો ભાગ છે એની અંદર દ્રવ્ય બંધારણનું જે વિશ્લેષણ છે, જે માઇક્રોસ્કોપિક એનાલિસિસ છે, જો એને મારા મગજમાં એ બેસી જાય, સમજમાં આવી જાય, તો દ્રવ્ય શું છે, દ્રવ્યનું સ્વરૂપ શું છે, દ્રવ્યનું કાર્ય શું છે, દ્રવ્ય શું નથી કરતું, દ્રવ્યની પર્યામાં શું, બધો મને ખ્યાલ આવી જાય. એ ખ્યાલ આવતા મારી અંદર જ્ઞાનની નિર્મળતા થશે. જ્ઞાનની નિર્મળતા થતા મારા તત્વનો યથાર્થ નિર્ણય થશે. યથાર્થ તત્વ નિર્ણય થશે, યથાર્થ તત્વ નિર્ણય થશે, જ્ઞાનની ગહનતા થશે અને આ બધાનું મને જ્ઞાન બરાબર ગહન રીતે થશે ત્યારે એક અપૂર્વ પળે મારી શ્રદ્ધા જે પર તરફ છે એ શ્રદ્ધા આવે, સ્વ તરફ આવશે, એના સમ્યક દર્શન. સમ્યક દર્શન લેવા માટે આ બધું મારે સમજવાની જરૂર છે. તો અનંતર પુરોક્ષણવર્તી પર્યાય પણ નથી કારણ થઈ, તો બીજું કારણ શું, તો પછી કાર્ય નિયામક કારણ શું? તો કે તત્ સમયની પર્યાયની યોગ્યતા. તત એટલે કે તે સમયની પર્યાયની યોગ્યતા, એની એલિજિબિલિટી હતી એટલે એ પર્યાય તે સમયે એ રીતની જ ઉત્પન્ન થઈ. કાર્ય શું કહ્યું, ઉપર મથાળું છે, કાર્યનું નિયામક કારણ શું? કારણ એટલે કે પર્યાયની ઉત્પત્તિ થવી, કાર્ય એટલે પર્યાયની ઉત્પત્તિ થવી, એનું કારણ કોણ? તો કે તત્ સમયની પર્યાયની યોગ્યતા. એટલે એ જે પર્યાયની ઉત્પત્તિ થઈ એ પર્યાય પોતે જ કાર્ય અને એ પર્યાય પોતે જ કારણ. કાર્ય કારણ એક જ દ્રવ્યમાં નહીં, એક જ ગુણમાં નહીં, પણ એક જ પર્યાયની અંદર કેનારો એવો ભળ જેવો આપણા ગુરુદેવ શ્રી કે જેની આવી કદાપી કોઈ સાથે આવી વિશ્લેષણ કદાપી થયું નહોતું, એમણે એ ભાવ બધા ખોલ્યા અને આપણને સમજાવ્યું. તો તત્ સમયની પર્યાયની યોગ્યતા છે, એ પર્યાય તે સમયે એ રીતે એ સમયે એ કાળે એ વખતે એ રીતે ઉત્પન્ન થવાની હતી, તે પર્યાય તે સમયે તે કાળે તે રીતે ઉત્પન્ન થાય થાય ને થાય. યોગ્યતા એટલે શું? તો કે દરેક પર્યાય આત્માની અંદર અનાદિની પર્યાયો ધરબાઈને પડી છે, અનંતિકાળની પર્યાયો પણ ધરબાઈને પડી છે અને વર્તમાન કાળની પર્યાયની ઉત્પત્તિ થઈ રહી છે. આવી અનંતિ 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 પર્યાયથી ભરપૂર એવો મારો આત્મા, એની અંદર એક એક પર્યાયની યોગ્યતા રૂપે બેઠેલી છે. પહેલા તો એ પર્યાયની ઉત્પત્તિ થઈને ગઈ ક્યાં? તો કે આપણી પાસે સોનું છે, સોનું સોનું એક અંશ સોનું છે, એમાંથી આપણે અત્યારે હારની પર્યાય બનાવી, 2-5 વર્ષ પછી ન ગમ્યું એટલે એ હારની પર્યાયને આપણે તોડી કાઢી, એટલે એ પર્યાય તૂટી અને દ્રવ્યમાં ભળી ગઈ એટલે સોનું થઈ ગઈ. એમાંથી હવે વીટી બનાવી, નવી પર્યાય વીટી રૂપે ઉત્પન્ન થઈ,
બે પાંચ વર્ષ પછી નથી ગમતી અથવા તો જૂની થઈ ગઈ તો એને તોડી એટલે કે એનો વ્યય થયો એ પર્યાયનો ક્યાં ગયું સોનામાં ભળી ગઈ ત્યાર પછી બાજુબંધ બનાવ્યો તો કે એ પણ ભળી ગયો નેકલેસ બનાવ્યો એ પણ અલ્ટિમેટલી આત્મા સોનામાં ભળી ગયો એવી રીતે આત્માની અંદર થતી પર્યાય ઉત્પન્ન થાય છે અને વ્યય થઈને આત્મામાં ધરબાઈ જાય છે એ જ મોજું જે દરિયાનું જે છે એ કિનારા ઉપર આપણે જોઈએ ત્યારે મોજું આવે છે અને આવીને જયારે સમાય જાય ત્યારે દરિયામાં પાછું સમાઈ જાય છે એ બીજો કોઈ જતું નથી એટલે કે જો મોજાને તમે પર્યાય ગણો તેની ઉત્પત્તિ થઈ અને એનો વ્યય થયો એ મોજાનું ઉત્પત્તિ થઈ મોજાનો વ્યય થયો અને પોતે દરિયાના પાણીમાં સમાઈ ગયો એવી રીતે આત્માની અંદર થતી પર્યાયો આત્મામાં સમાઈ જાય છે પણ ભૂતકાળની પર્યાયો વર્તમાનની ભવિષ્યકાળની બધી જ પર્યાયો યોગ્યતા રૂપે રહેલી છે એટલે કે એનો જ્યારે સમય થાય છે તે સમયે તે જ વખતે એ પર્યાયની ઉત્પત્તિ થશે તો મારે ચિંતા કરવાની જરૂર નથી એ પર્યાય થશે એની મેતે એટલે તે તત્ સમયની પર્યાય યોગ્યતા એ જ કાર્ય અને એ જ એનું કારણ એમ કરીને પર્યાયની અંદર ષટકાર પહેલા તો કાર્યનું નિયામક કારણ શું એ અહીંયા આપણે દર્શાવવામાં આવ્યું કે તત સમયની પર્યાયની યોગ્યતા એ કાર્યનું સાચું નિયામક કારણ છે સમજ પડી ખ્યાલ છે ખ્યાલ કે આ એક એક ગહન સબ્જેક્ટ છે આપણે સમજવા જેવો છે અને એક વાર જો સમજી ગયા ને તો એમાં કશો કોઈ મીન મેક ફેર થવાનું નથી એક વાત સમજવું પડશે આપણે બરાબર તો એની ક્વેશ્ચન સો કેટલા વાગે છે તો ટાઈમ થઈ ગયો છે એને ક્વેશ્ચન તો આપણે લઈએ અને તો પછી ધેન વી કેન જસ્ટ પ્રોબેબલી યુ નો રેપ ઇટ અપ ઓવર હિયર ઓકે તો વી જસ્ટ ડુ ધ રેપિંગ ઓકે પણ આને નેક્સ્ટ વીકમાં આપણે આગળ વધીશું પછી આગળ ઓકે જાવાણી કે જ્ઞાન સે સૂજે લોક લોક સોવાણી મસ્તક નમો સદા દેત હું ઢોક નો બાર નમો કા મંત્ર જય ચંદ્ર થેન્ક યુ ઓકે થેન્ક્સ